સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ ઉમેદવારી નોંધાવી છે. જાહેર સભાને સંબોધી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્ર ભર્યું. પૂર્વ સાંસદ, ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો ઉમેદવારી પત્ર ભરવા સમયે હાજર રહ્યા હતા અને જોડાયા હતા. શોભનાબેન બારૈયાએ 5 લાખ કરતા વધુ લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મતદારો તેમની સાથે હોવાનો દાવો કર્યો. આપણા જિલ્લામાં આજે લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે પોતાનું નામાંકન ફોર્મ છે તે ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે તેમના નિવાસ સ્થાન અને તેમના ગામ ફતેપુર ગામમાં પહોંચ્યા છીએ. તેમના આજે નામાંકન ફોર્મ અહીંયાથી નીકળશે અને રેલી સ્વરૂપે નીકળી અને આજે હિંમતનગર વૈશાલી ગ્રાઉન્ડમાં સભા યોજશે અને ત્યારબાદ તે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જશે અને ત્યાં પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરશે. આપણે શોભનાબેન બારૈયા જોડાયા છે, સીધી વાત કરીશું. શું કહેશો બેન? આજે આપણે નિવાસસ્થાનેથી માતાજીના આશીર્વાદ લીધા, વિવિધ મંદિરો પણ આપણે ગયા અને ત્યાં દર્શન કર્યા છે. શું કહેશો? બારૈયા આજે પોતાનું નામાંકન ફોર્મ છે તે ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે તેમના નિવાસ સ્થાન અને તેમના ગામ ફતેપુર ગામમાં પહોંચ્યા છીએ. તેમના આજે નામાંકન ફોર્મ અહીંયાથી નીકળશે અને રેલી સ્વરૂપે નીકળી અને આજે હિંમતનગર વૈશાલી ગ્રાઉન્ડમાં સભા યોજશે અને ત્યારબાદ તે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જશે અને ત્યાં પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરશે. આપણે શોભનાબેન બારૈયા જોડાયા છે, સીધી વાત કરીશું. શું કહેશો બેન? આજે આપણે નિવાસસ્થાનેથી માતાજીના આશીર્વાદ લીધા, વિવિધ મંદિરો પણ આપણે ગયા અને ત્યાં દર્શન કર્યા છે. શું કહેશો? આજે જ્યારે 16/4/24 દિવસે હું મારું નામાંકન પત્ર ભરવા જઈ રહી છું તો સૌથી પહેલાં મેં મારા કુળદેવી અને મારા વડીલોના આશીર્વાદ લીધા છે. મેં ભૂદેવોના આશીર્વાદ લીધા છે અને ત્યાંથી અમે શામળિયા ભગવાનના દર્શન કરી અને આજે મારા માદરીવતન ફતેપુર મુકામે આવી છું. ફતેપુર મુકામે મેં સૌ વડીલોના આશીર્વાદ લીધા, અમારા માતાજીના આશીર્વાદ લીધા છે અને સૌ મોટી સંખ્યામાં મારી સાથે જોડાયા છે. આગામી અહીંયાથી હિંમતનગર જઈશું. અમે રેલી સ્વરૂપે અમારી સાથે ખૂબ અરવલ્લી જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના મોદી પરિવારના સૌ સભ્યો અમારી સાથે જોડાવાના છે અને મોટી સંખ્યામાં જોડાઈને મને આશીર્વાદ આપવાના છે અને હું વિજય મુહૂર્તમાં મારું નામાંકન પત્ર દાખલ કરીશ અને જીતનો વિશ્વાસ મને 100% છે. આપણા પાટીલ સાહેબે જે લક્ષ્ય આપ્યું છે 5 લાખથી ઉપર જવાનું, એ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા કાર્યકર્તાઓ, મારી જનતા મારી સાથે રહેશે, મને આશીર્વાદ આપશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું વિજય બનીશ. ભારત માતા કી જય. આ હતા શોભનાબેન બારૈયા, જે ઉમેદવાર ભાજપના છે અને તે પોતાના ગામમાં નિવાસ સ્થાને માતાઓ અને વડીલોના આશીર્વાદ લઈ અને પોતે આજે વિજય મુહૂર્તમાં આજે જે ઉમેદવારી પત્ર છે તે ભરશે. સંદીપ પટેલ, VTV સાબરકાંઠા.